તો ત્રીજા મંત્રમાં હતું કે આપણે આત્માનું હનન થવા દેવું જોઈએ નહીં. હા, એ અને જો આપણે આપણા આત્માનું એટલે કે આધ્યાત્મિક સુસાઇડ કહેવાય એને, હા, આધ્યાત્મિક સુસાઇડ થઈ જાય છે આપણું, તો આત્માનું હનન થવા દેવું ન જોઈએ અને આપણે આપણા મનનો ઉદ્ધાર કરવો જોઈએ, એવું આપણે મંત્ર 3માં શીખ્યા હતા. ચોથા મંત્રમાં હતું કે પરમેશ્વર ધામમાં રહેલા હોવા છતાં પણ તેઓ મનથી વધારે વેગવાળા છે અને દોડવામાં બીજા બધાને પાછળ રાખી દે છે. અત્યંત શક્તિશાળી દેવતાઓ પણ તેમની સમક્ષ જઈ શકતા નથી. એક જગ્યાએ રહેલા હોવા છતાં પણ વાયુ તથા વર્ષા પૂરી પાડનારા દેવોને નિયંત્રણમાં રાખે છે. શ્રેષ્ઠતામાં તેઓ સૌની આગળ છે. તો ચોથા મંત્રમાં આપણે સમજ્યા હતા કે ભગવાન સર્વ વ્યાપક છે. બધે જ હાજર હોય છે ભગવાન, અને બધી જ વસ્તુઓમાં આપણે કૃષ્ણની શક્તિને જોવાની છે, એ આપણે ચોથા મંત્રમાં શીખ્યા હતા. અને પાંચમા મંત્રમાં હતું કે ભાઈ પરમેશ્વર ચાલે છે અને નથી પણ ચાલતા, એટલે એવો વ્યક્ત રૂપમાં પણ છે ને અવ્યક્ત રૂપમાં પણ છે, દૂર છે છતાં પણ ખૂબ નજીક છે. આ બધા વિરોધાભાસી આપણે જે સેન્ટેન્સ હતા એને આપણે આપણી ચર્ચા કરી હતી કે ચાલે છે અને નથી પણ ચાલતા, એટલે કે વ્યક્ત રૂપ પણ છે અને અવ્યક્ત રૂપમાં પણ ભગવાન સર્વવ્યાપક છે, અને ખૂબ નજીક પણ છે. તો આપણા અંતર્યામી તરીકે, પરમાત્મા તરીકે ભગવાન આપણી સૌથી નજીક છે અને તેઓ દરેક વસ્તુની અંદર છે. એટલે સજીવ અને નિર્જીવ બધી જ વસ્તુઓમાં આત્મા રહેલો છે અને બધા જ જીવાત્માઓમાં પરમાત્મા તરીકે ભગવાન હોય છે અને બિરાજમાન છે. એટલે વસ્તુઓની બહાર પણ છે અને અંદર પણ છે. તો એ રીતે આપણે આ પાંચમો મંત્ર જે છે એ આપણે જાણી ગયા હતા. અને જે આ નથી જાણી શકતા, જે માયાથી ઢંકાયેલા હોય છે, જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, એવા લોકોને ભગવાને મૂઢા કયા છે. મૂઢા એટલે કે મૂર્ખ લોકો કયા છે, કે મને જાણી શકતા નથી. તો આપણે આવી કેટેગરીમાં આવવાનું નથી. તો મંત્ર 6 કોણ બોલશે? હરે કૃષ્ણ. હરે જી બોલો માતાજી. યસ્તુ સર્વાણિ ભૂતાન્ય આત્મન્યેવાનુપશ્યતિ સર્વભૂતેષુ ચાત્માનં તતો ન વિજુગુપ્સતે. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી, તમે તો પ્રભુપાદના ટ્યુનમાં બોલ્યા, ખૂબ સરસ. તો અનુવાદ છે કે જે વ્યક્તિ બધી વસ્તુઓને પરમેશ્વરના સંબંધમાં જુએ છે અને સર્વ જીવોને પ્રભુના જ અંશ તરીકે સ્વીકારે છે, અને જે પ્રભુને દરેક વસ્તુમાં નિરખે છે, તે કોઈ પણ વસ્તુ કે કોઈ પણ જીવ પ્રતિ ઘૃણા કરતો નથી. કોણ વાંચશે? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરજો. યસ મોના માતાજી, કરો કરો. હરે કૃષ્ણ. જી હરે કૃષ્ણ. આવાઠ બાય એસી ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ છે. અહીં મહાભાગવતનું વર્ણન છે કે જે મહાન વિભૂતિ દરેક વસ્તુને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના સંબંધમાં જુએ છે, ભગવાનનો સાક્ષાત્કાર કરવાના 3 તબક્કા છે. કનિષ્ઠ અધિકારી એ છે કે જે ઈશ્વરને મેળવવાના સૌથી શરૂઆતના તબક્કામાં છે. તે મંદિર, મસ્જિદ કે દેવળ જેવા પૂજાના સ્થળોમાં જાય છે. પોતાની અમુક ધાર્મિક આસ્થાના ખાસ રિવાજો પ્રમાણે અને શાસ્ત્રોની આજ્ઞા પ્રમાણે પૂજા કરે છે. આ સ્તર ઉપર રહેલા ભક્તો એમ માને છે કે ઈશ્વર તેમની પૂજાની જગ્યામાં જ રહે છે અને બીજી કોઈ જગ્યાએ નહીં. ભગવાનના સાક્ષાત્કારની દિશામાં અથવા ભક્તિમાં કોની કઈ સ્થિતિ છે તે આવા ભક્તો સમજી શકતા નથી, અને કોણે પરમેશ્વરનો સાક્ષાત્કાર કરેલો છે તે પણ તેઓ સમજી શકતા નથી. આવા ભક્તો ચાલી આવતા રૂઢિગત રિવાજોને અનુસરે છે અને કેટલીક વાર એવું સમજીને અંદરો અંદર ઝઘડે છે કે એક પ્રકારની પૂજા બીજા કરતા વધારે સારી છે. આવા કનિષ્ઠ અધિકારીઓ સાંસારિક ભક્તો કહેવાય છે કે જેઓ ભૌતિક ભૂમિકાથી પાર જઈ આધ્યાત્મિક સ્તર પર જવાનો પ્રયત્ન કરી રહેલા છે. વાંચું આગળ? હા માતાજી, યસ, હું કહીશ તમને. જેમણે આત્મ સાક્ષાત્કારનું દ્વિતીય સ્તર પ્રાપ્ત કર્યું છે તેઓ મધ્યમ અધિકારીઓ છે. આ ભક્તો 4 કક્ષાની હસ્તીઓ વચ્ચેના તફાવતને સમજી શકે છે. પહેલું પરમેશ્વર, બીજું ભગવાનના ભક્તો, ત્રીજું જેઓ ભગવાન વિશે જાણતા નથી તેવા નિર્દોષ લોકો, અને ચોથું એવા નાસ્તિકો જેઓ ભગવાનમાં શ્રદ્ધા ધરાવતા નથી. અને
ભગવાનના ભક્તોની ઘૃણા કરે છે. મધ્યમ અધિકારી ભક્ત ઉપર જણાવેલ 4 વર્ગોની વ્યક્તિઓ તરફ અલગ અલગ રીતે વર્તન કરે છે. પ્રેમના વિષયરૂપ ભગવાનને તે પૂજે છે અને ભક્તિ કરનારા બધા સાથે મૈત્રી કરે છે. નિર્દોષ મનુષ્યના હૃદયમાં તે ભગવાન પ્રત્યે પ્રેમ જગાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે ભગવાનના નામ માત્ર પ્રત્યે તિરસ્કાર કરતા નાસ્તિકોથી દૂર રહે છે. મધ્યમ અધિકારીની ઉપર ઉત્તમ અધિકારી ભક્ત આવે છે કે જે દરેક વસ્તુને ભગવાન સાથેના સંબંધના સંદર્ભમાં જુએ છે. આવા ભક્તો આસ્તિક અને નાસ્તિક વચ્ચે કોઈ તફાવત જોતા નથી, પરંતુ દરેકને ભગવાનના અંશ તરીકે જુએ છે, કે જાણે છે કે અતિ વિદ્વાન બ્રાહ્મણ અને રસ્તાના કૂતરા વચ્ચે હકીકતમાં કોઈ ફરક નથી, કારણ કે તેઓ બંને ભગવાનના જ અંશ છે. ભલે ભૌતિક કર્મના ભિન્ન ગુણોને કારણે તેમને ભિન્ન ભિન્ન દેહો મળેલા છે, તે જુએ છે કે પ્રભુના બ્રાહ્મણ અંશે ભગવાને આપેલ સ્વતંત્રતાનો દુરુપયોગ કરેલ નથી, પરંતુ કૂતરારૂપી અંશે પોતાની સ્વતંત્રતાનો દુરુપયોગ કરેલ છે અને તે રીતે કૂતરાના દેહમાં બંધાઈને પ્રકૃતિના નિયમો દ્વારા તેને શિક્ષા કરવામાં આવેલી છે. બ્રાહ્મણ અને શ્વાનના તેમને લગતા કર્મોનો વિચાર કર્યા વગર ઉત્તમ અધિકારી બંનેનું ભલું કરવાનો પ્રયત્ન કરે છે. આવો ભગવાનનો વિદ્વાન ભક્ત બ્રાહ્મણ અને શ્વાનના ભૌતિક શરીરથી ગેરરસ્તે દોરવાનો નથી, પરંતુ જે જીવોમાં રહેલ આધ્યાત્મિક ચિંગારીરૂપ આત્માથી આકર્ષાય છે. જે લોકો એકત્વ કે બંધુત્વની ભાવનામાં ઉત્તમ અધિકારીની નકલ કરે છે, પરંતુ જે દૈહિક સ્તર પર આધારિત વર્તન કરે છે, તેઓ જૂઠા પરોપકારવાદીઓ છે. તેથી વિશ્વ બંધુત્વનો વિચાર ભગવાનના ઉત્તમ અધિકારી પાસેથી શીખવો જોઈએ. એવા મૂર્ખ માણસ પાસેથી નહીં કે જે આત્મા અને સર્વત્ર વસનાર પરમેશ્વરના વિસ્તાર પરમાત્મા એ બંનેને ઓળખતો નથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, આટલું સમજી લઈએ આપણે. તો જેવી રીતે ભગવાનની અનુભૂતિ કરવાના 3 તબક્કા હોય છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો એવી રીતે જ આ ભક્તના સાક્ષાત્કાર કરવાના પગથિયા એટલે કે સ્ટેજ, ભક્તના સ્ટેજ બતાવ્યા છે અહીંયા. હા, તો એમાં પહેલું જે સ્ટેજ છે કનિષ્ઠ અધિકારી, એટલે કે એ ભક્ત કેવો હોય છે, એને સંસારી ભક્ત અહીંયા નામ આપવામાં આવ્યું છે કે સંસારી ભક્ત છે. હા, કે આપણે સપોઝ એ પછી બીજો છે મધ્યમ અધિકારી ભક્ત અને ત્રીજો છે ઉત્તમ અધિકારી ભક્ત. હા, અને એના આ સ્ટેજ બતાવ્યા છે કે એના આત્મ સાક્ષાત્કારના સ્ટેજ એટલે કે ભક્તના આત્મ સાક્ષાત્કારના સ્ટેજ એટલે કે શરીરની અવસ્થા એ બતાવી છે કે ભક્ત કયા સ્ટેજમાંથી પાસ થાય છે. તો જે પહેલું સ્ટેજ છે કનિષ્ઠ અધિકારી, પછી બીજું સ્ટેજ છે એ મધ્યમ અધિકારી અને ત્રીજું સ્ટેજ છે ઉત્તમ અધિકારી. તો હવે આ વાતને આપણે ઉદાહરણ તરીકે સમજીએ. તો કનિષ્ઠ અધિકારી કેવું હોય કે સપોઝ આપણે કોઈ ફ્રૂટ લઈ લઈએ, ફ્રૂટ લઈ અને પછી જેને કહેવાય ને કે એ જે ભક્ત હોય એ જુએ છે કે ભાઈ બીજા ભક્તો પણ ભગવાનને ધરાવે છે. હા, અને પછી અમુક જે આપણે ફેમિલીમાં કે કુટુંબમાં જે આવતી પરંપરાઓ હોય કે ભાઈ આગળની જે પેઢી હોય એ બધું કરતી હોય. આપણા જે કે ભાઈ ઘરમાં આપણા વડીલો હોય કે દાદી નાની કે પુરુષો હોય કે દાદા હોય એ બધું જે કરતા હોય ભક્તિ યુક્ત કર્મ એ જોઈ અને એ કરે છે. ઘણી વાર આ ભક્તને ખબર પણ ન હોય કે ભાઈ કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. તો આ રીતે આપણે એટલે એ શું કરે કે ભાઈ હા મારે ધરાવવાનું છે એટલે ભાઈ ભગવાનને મૂકી દે. એટલે એ ભાવનામાં ન હોય, હજી કઈ શ્રદ્ધાનો વિશ્વાસની જે ભાવના હોય એ ડેવલપ ન થયું હોય. અને એવા એ જે ભક્ત હોય એ સમજી શકતા નથી કે કોણે પરમેશ્વરનો સાક્ષાત્કાર કરેલો છે તેવું સમજી શકતા નથી. એટલે આવા ભક્તો જે હોય એ ચાલી આવતા રૂઢિગત રિવાજોને અનુસરે અને કેટલીક વાર એવું સમજીને પછી અંદર કેવું ઘણી વાર ભક્તો કે ભાઈ અમારો ધર્મ સારો, તમારો ધર્મ સારો, અમારામાં તો આમ, અમે તો આમ કરીએ ભગવાન માટે, કે અમારે તો અમારા ધર્મમાં આમ કરવાનું કહેલું છે. તો એ રીતે જેને કહેવાય ને કે તર્ક વિતર્ક પણ કરતા હોય. તો આ જે સ્ટેજ જે છે એ કનિષ્ઠ અધિકારીનો સ્ટેજ કહેવાય. પછી એનાથી ઉપર જઈએ તો મધ્યમ અધિકારી. હવે મધ્યમ અધિકારીને ખબર પડી જાય, ભગવદ્ ગીતાનું જ્ઞાન આવી ગયું હોય, ભાગવતમનું જ્ઞાન હોય થોડું ઘણું, અને પછી ભક્તોનો સંગ કરી અને એને ખબર પડે કે ભાઈ ભગવાનને પ્રસાદ ધરાવવો જોઈએ. તો એ ફ્રૂટને શું કરે કે ભાઈ હા ચલો એ મારે બધા વિધિ વિધાનોનું પાલન કરવાનું છે. એટલા માટે એ શું કરે કે ભગવાનને રોજ ધરાવે.
એ ફ્રૂટ સેમ ફ્રૂટ છે એને એ ભગવાનને ધરાવે છે. તો એને હજી ખબર પડી ગઈ છે કે ભાઈ આ શાસ્ત્રોના નિયમોને પાલન કરવું પડે, આપણે કરવું જોઈએ. એ સમજણ આવી ગઈ છે એ ભક્તને. પણ એ જે શ્રદ્ધા અને વિશ્વાસનું જે સ્ટેજ છે એ હજી ડેવલપ નથી થયું. તો એ જે છે થોડી શ્રદ્ધા ડેવલપ થઈ પણ હોય, એવા ભક્તમાં થોડી શ્રદ્ધા ડેવલપ પણ થઈ હોય, એટલા માટે એ ભક્તનો સંગ કરે અને પછી જે નાસ્તિક લોકો હોય એનાથી દૂર પણ થઈ જાય. પહેલા ભક્ત જે છે કનિષ્ઠ અધિકારી, એમાં તો શ્રદ્ધાનું હજી ડેવલપ જ ન થઈ હોય. ડેવલપ થોડી ઘણી હોય તો ત્યારે તો એ ભગવાનનું કાર્ય કરતો હોય, પરંતુ જેને કહેવાય ને કે એકદમ જે ભાવ સ્ટેજમાં હોય ને એ ન આવ્યું હોય. પછી આ મધ્યમ અધિકારીમાં થોડી ઘણી શ્રદ્ધા અને વિશ્વાસ ડેવલપ વધારે થયો હોય અને પછી આ એક વિધિ વિધાનોનું પાલન કરે કે ભાઈ આ ભક્તોના સંઘમાં આવીને કે ભાઈ આ બધું કરવું જોઈએ. અને એ પછી ઉત્તમ અધિકારી હોય એ શું કરે કે ભાઈ એ કેવી રીતે જુએ કે ભાઈ આ ફ્રૂટ જે છે એ ભગવાનની શક્તિથી ઉત્પન્ન થયું છે. કે ભગવાનની શક્તિથી ઉત્પન્ન થયું છે, સૂર્યપ્રકાશથી પાકે છે, કેટલું ડિટેલમાં એ જુએ એ ફ્રૂટને. અને પછી એનામાં એ ભાવ સ્ટેજ આવી ગયું હોય કે ના આ તો આપણે ભગવાનને ધરાવીને જ બધું ખાવું જોઈએ, ભગવાનનો પ્રસાદ જ લેવો જોઈએ. એ જે છે એ ઉત્તમ અધિકારીનું સ્ટેજ છે. તો આ રીતે 3 સ્ટેજ અહીંયા ભક્તોના આત્મ સાક્ષાત્કારના સ્ટેજ બતાવેલા છે આ શ્લોકમાં. તો એ જે ભક્ત છે ઉત્તમ અધિકારી, એ કેવી રીતે જુએ છે એ ફ્રૂટને કે ભાઈ આ તો ભગવાનની શક્તિથી પાકેલું છે, ભગવાનની શક્તિથી એમાં પ્રાણ પુરાય છે, એમાં સ્વાદ આવ્યો છે અને એ સ્વાદ મારે ભગવાનને ધરાવી અને પછી લેવાનું છે. એટલે એ બધો જ વિચાર કરે છે કે ભાઈ સૂર્યપ્રકાશથી પાકેલું છે, એને હવા પાણી મળ્યું, બીજ ભગવાને મૂકેલું છે એટલે એ એપલ પાક્યું. તો એ રીતે આખો બધો જ વિચાર કરે છે ઉત્તમ અધિકારી. પહેલા કનિષ્ઠ અધિકારીમાં આ સ્ટેજ હતું જ નહીં, એ વિચાર કરતો નથી. મધ્યમ અધિકારી છે એને ખબર છે કે ભાઈ આ શાસ્ત્રોના નિયમોને પાલન કરવું જોઈએ, પણ એ જે ભાવ સ્ટેજ જે હોય એ ન આવ્યું હોય. અને પછી ત્રીજો અધિકારી જે છે ઉત્તમ અધિકારી, એ જુએ છે કે ભાઈ ના આમાં તો ભગવાનની શક્તિ રહેલી છે, એટલે એ બધું જ જે છે ભોજન કે જે કંઈ પણ છે બધે જ એ કૃષ્ણની શક્તિને જુએ છે. તો આ સ્ટેજ છે એ ઉત્તમ અધિકારીનું કહેવાય. એ પછી જેને કહેવાય કે ભગવાન કે છે કે ભાઈ એટલે ઉત્તમ અધિકારી જે છે આસ્તિક અને નાસ્તિક વચ્ચે પણ કોઈ તફાવત જોતો નથી અને બધાને સમદ્રષ્ટિથી જુએ છે. આપણે એક શ્લોક છે 5મા અધ્યાયનો 18મો શ્લોક, પંડિત કે વિદ્વાન કોને કહેવાય એના માટેનો શ્લોક છે. આપણે આ એક ફોટો પણ લેવલ 1માં આ ફોટો પણ આપણે કવર કરતા હોઈએ છીએ. તો એ રીતે ઉત્તમ અધિકારી જે સ્ટેજમાં જે ભક્ત હોય એ બધાને સમદ્રષ્ટિથી જુએ છે. અને બ્રાહ્મણ અને રસ્તાના કૂતરા વચ્ચે પણ એ કોઈ ફરક નથી, એ જુએ છે કે ભાઈ આ તો જે કર્મનો તફાવત જુએ છે કે ભાઈ બ્રાહ્મણના અંશે ભગવાને આપણે સ્વતંત્રતાનો દુરુપયોગ કર્યો નથી, પણ એ જે કૂતરાનો દેહ છે એને પ્રકૃતિના નિયમો દ્વારા તેને શિક્ષા કરવામાં આવી છે. એ ઉત્તમ અધિકારી એ રીતે જુએ છે. એટલે જેને કહેવાય ને કે બધાને સમદ્રષ્ટિથી જોવાનું છે કે ભાઈ કૂતરાના શરીરમાં પણ આત્મા ને પરમાત્મા રહેલા છે, હાથીમાં પણ રહેલા છે, નાના એવો જીવ કીડીમાં પણ રહેલો છે. એટલે એ ઉત્તમ અધિકારી છે એ બધી જ રીતે આ રીતે વિચાર કરી અને સમદ્રષ્ટિથી જુએ છે. એટલે બ્રાહ્મણ અને શ્વાનના તેમને લગતા કર્મનો વિચાર કર્યા વગર ઉત્તમ અધિકારી બંનેનું ભલું કરવાનો પ્રયત્ન કરે છે. એ પછી ભગવાનનો જે વિદ્વાન ભક્ત બ્રાહ્મણ અને શ્વાનના ભૌતિક શરીરોથી ગેર રસ્તે દોરવાતો નથી. તો આ શ્લોકનો જે છે આ ભાવાર્થ છે. અને જે લોકો એકત્વ કે બંધુત્વની ભાવનામાં ઉત્તમ અધિકારીની નકલ કરે છે, પરંતુ જે દૈહિક સ્તર પર આધારિત વર્તન કરે છે તેઓ જુઠ્ઠા પરોપકારવાદીઓ છે. હવે આ બંધુત્વની ભાવના એટલે આપણે જેને કહેવાય ને કે વસુધૈવ કુટુંબકમની ભાવના ક્યાંથી આવેલી છે? ભગવદ ગીતામાંથી આવેલી છે. ભગવાને કહ્યું છે કે ભાઈ અહમ બીજા પ્રદા પિતા, તો બીજ આપનારો પિતા હું છું અને ભગવાનના અંશો છીએ, એટલે બધા જ ભગવાનના બાળકો છે. જે ભગવાને 84 લાખ યોનિઓ બનાવી છે એ બધા જ ભગવાનના બાળકો છે. પછી એમાં વૃક્ષો વનસ્પતિઓ બધું જ આવી ગયું. અને બધામાં આત્મા અને પરમાત્મા
રહેલો છે. એટલે એ ઉત્તમ અધિકારી જે છે એ બધાને સમદ્રષ્ટિથી જુએ છે. હા, એટલે દૈહિક જે શરીરની જે ભાવનાથી જોતો નથી. હા, એટલે દૈહિક સ્તર પર આધારિત વર્તન કરે છે તેઓ જુઠ્ઠા પરોપકારવાદીઓ વિશ્વ બંધુત્વનો વિચાર ભગવાનના ઉત્તમ અધિકારી પાસેથી જ શીખવો જોઈએ. તો આ જે બંધુત્વની ભાવના જે છે એ ઉત્તમ અધિકારી જ આપણને શીખવી શકે. હા, નહીં તો પછી ઘણીવાર કેવા કે ભક્તો કેવું કરે કે ભાઈ ઘણીવાર ભક્તિ કરતા હોય, ધર્મની જે અમુક એટલે ભક્તિ સેવા પણ કરતા હોય ઘણીવાર, પણ ઘણા લોકો માંસાહાર પણ કરતા હોય છે. તો એ ભક્તિ સેવા કરે પણ પછી ઘણીવાર માંસાહાર પણ કરતા હોય. તો એ જે માંસાહાર કરે છે એ દૈહિક ક્રિયા થઈ ગઈ કહેવાય. શરીરની ક્રિયા, જીભના સ્વાદ ખાતર એ પણ કરે છે, પરંતુ એક બાજુ એ ભક્તિ પણ કરે છે. એટલા માટે આપણે હંમેશા ઉત્તમ અધિકારી પાસેથી જ્ઞાન લેવું જોઈએ કે જેને આ ભાવના કેળવેલી છે. ઈશાવાસ્ય ભાવના કેળવેલી છે. પૂર્ણની દ્રષ્ટિથી બધી જ જગ્યાએ કૃષ્ણની શક્તિને જુએ છે. એટલે એવી ભાવના વાળા પાસેથી આપણે આ જ્ઞાનને ગ્રહણ કરવું જોઈએ. એ આ શ્લોકનો જે છે એ ભાવાર્થ છે. હરે કૃષ્ણ. બીજું કોણ વાંચશે હવે? અહીંયાથી વાંચવાનું છે. હરે કૃષ્ણ. યસ આશિતા માતાજી. હરે કૃષ્ણ. આ છઠ્ઠા મંત્રમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે મનુષ્ય વ્યવસ્થિત અવલોકન કરવું જોઈએ. આનો અર્થ એ છે કે મનુષ્ય પરિપૂર્ણ શિક્ષક અથવા અગાઉના આચાર્યને અનુસરવું જોઈએ. આ સંબંધમાં અનુપશ્યતિ એ અતિ યોગ્ય સંસ્કૃત શબ્દ વપરાયો છે. અનુ એટલે અનુસરવું અને પશ્યતિ એટલે જોવું. આમ અનુપશ્યતિ શબ્દનો અર્થ એવો થાય છે કે મનુષ્ય જેમ નરી આંખે બધી વસ્તુઓને જુએ છે તે રીતે તેણે વસ્તુઓને જોવી જોઈએ નહીં, પરંતુ તેણે પહેલાના આચાર્યોને અનુસરવા જોઈએ. પોતાની ભૌતિક ક્ષતિને કારણે નરી આંખે બધી વસ્તુને યોગ્ય રીતે જોઈ શકાતી નથી. જો મનુષ્ય ઉચ્ચતર સ્ત્રોત પાસેથી શ્રવણ કરેલું ન હોય તો તે યોગ્ય રીતે જોઈ શકતો નથી. અને તે ઉચ્ચતર સ્ત્રોત એ વૈદિક જ્ઞાન છે કે જે ભગવાને પોતે પ્રબોધેલું છે. ગુરુ શિષ્ય પરંપરા પ્રમાણે આ વૈદિક જ્ઞાન ભગવાન પાસેથી બ્રહ્મા પાસેથી નારદ અને નારદ પાસેથી વ્યાસ અને વ્યાસ પાસેથી તેમના ઘણા શિષ્યો પાસે ઉતરી આવેલું છે. પ્રાચીન સમયમાં વેદોના સંદેશને લખીને રાખવાની કોઈ જરૂર ન હતી, કારણ કે પહેલાના યુગના લોકો વધારે બુદ્ધિશાળી અને તીવ્ર યાદશક્તિ વાળા હતા. અધિકૃત આધ્યાત્મિક ગુરુના મુખેથી ફક્ત એક વખત શ્રવણ કરીને જ તેઓ આજ્ઞાઓ અને ઉપદેશોને અનુસરી શકતા હતા. પ્રભુદત્ત શાસ્ત્રો ઉપર વર્તમાન કાળે ઘણા ભાષ્યો બનેલા છે, પરંતુ તેમાંના મોટા ભાગના શ્રી વ્યાસદેવ કે જેઓ વૈદિક જ્ઞાનના મૂળ પ્રણેતા હતા તેમની પરંપરામાં આવતા જ્ઞાન સાથે સુસંગત નથી. શ્રીમદ ભાગવતમ એ શ્રી વ્યાસદેવની છેવટની સૌથી સંપૂર્ણ અને ઉદાત્ત રચના છે કે જે વેદાંત સૂત્ર ઉપરનું સ્વાભાવિક ભાષ્ય છે. તેવી જ રીતે ભગવદ્ ગીતા પણ છે કે જે ભગવાને પોતે કહેલી છે અને જે વ્યાસદેવે ગ્રંથબદ્ધ કરેલી છે. આ બંને અપૌરુષેય શાસ્ત્રો પૈકીના સૌથી વધારે મહત્વના શાસ્ત્રો છે અને જે ભાષ્ય ગીતા અથવા શ્રીમદ ભાગવતમના સિદ્ધાંતો સાથે મેળ ધરાવતા નથી તે અનધિકૃત છે. ઉપનિષદો, વેદાંત સૂત્રો, વેદો, ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ વચ્ચે સંપૂર્ણ એક વાક્યતા છે. તેથી કોઈએ પણ વ્યાસદેવીની પરંપરામાં આવતા ભગવાનના દિવ્ય રૂપમાં અને તેમની વિવિધ શક્તિઓમાં માનનારા આચાર્યો પાસેથી શિક્ષા મેળવ્યા વગર વેદો વિશે કોઈ પણ નિર્ણય બાંધવાનો પ્રયત્ન કરવો ન જોઈએ. આ વસ્તુ શ્રી ઈશોપનિષદમાં સમજાવવામાં આવેલી છે. જીવન મુક્ત બ્રહ્મભૂત દશામાં પહોંચેલ માણસ જ ભગવદ્ ગીતા 18.54 પ્રમાણે ઉત્તમ અધિકારી પદ થઈ શકે છે અને દરેક માણસને કે દરેક જીવને પોતાના બંધુ તરીકે નિહાળી શકે છે. ભૌતિક લાભ પાછળ જ હંમેશા દોડતા રાજકારણીઓ આવી દ્રષ્ટિ ધરાવી શકતા નથી. જે માણસ ઉત્તમ અધિકારીના લક્ષણોની નકલ કરે છે તે યશ અથવા ભૌતિક બદલો મેળવવા માટે અન્યના બાહ્ય દેહની સેવા કરી શકે છે, પરંતુ તે આત્માની સેવા કરતો નથી. આવા ઢોંગી પાસે આધ્યાત્મિક જગતની કોઈ માહિતી હોતી નથી. ઉત્તમ અધિકારી દરેક ભૌતિક દેહમાં
આત્માને જુએ છે અને તેની આત્મા તરીકે સેવા કરે છે. આમ તેમાં શરીરની સેવાનો આપોઆપ સમાવેશ થઈ જાય છે. હરે કૃષ્ણ. શ્રી પ્રભુપાદ કી જય. આ છઠ્ઠા મંત્રમાં ભગવાન અહીંયા કહી રહ્યા છે, પ્રભુપાદ સમજાવી રહ્યા છે કે મનુષ્ય વ્યવસ્થિત અવલોકન કરવું જોઈએ. એટલે આપણે આ ભૌતિક શક્તિને પણ ભગવાનની સંપૂર્ણ દ્રષ્ટિથી જોવાની છે. પૂર્ણ દ્રષ્ટિથી આપણે પહેલા પણ ચર્ચા થઈ હતી કે પહેલો જે મંત્ર છે પૂર્ણસ્ય પૂર્ણમાદાય, એટલે પૂર્ણ દ્રષ્ટિથી બધી જ ભગવાનની શક્તિઓ પણ પૂર્ણ છે, સંપૂર્ણ છે. અને એ જ પ્રમાણે આપણે બધા જ શ્લોકોમાં એને એપ્લાય કરવાનું છે. તો અહીંયા પણ ભગવાને કહ્યું છે કે પ્રભુપાદ પણ સમજાવે છે કે વ્યવસ્થિત અવલોકન કરવું જોઈએ. એટલે મનુષ્ય પરિપૂર્ણ શિક્ષક અથવા અગાઉના આચાર્યને અનુસરવું જોઈએ. હવે આ પૂર્ણની દ્રષ્ટિ કેળવાય કેવી રીતે આપણામાં? તો એ આપણે આચાર્યો પાસેથી જો જ્ઞાન લઈએ, અને એ પણ કેવા મૂળભૂત ગુરુ શિષ્ય પરંપરામાં જે આચાર્યો આવેલા હોય એની પાસેથી આપણે મૂળભૂત શિક્ષા લઈએ છીએ, તો આપણે આ જ્ઞાનને આપણે પૂર્ણની દ્રષ્ટિથી કેળવી શકીએ છીએ. નહીં તો પછી આપણી તો અપૂર્ણ ઇન્દ્રિયો છે, મનુષ્યોની ઇન્દ્રિયો અપૂર્ણ છે. એ આપણે તો જો આપણે ભગવદ્ ગીતામાં પણ આપણે જોતા હોય છે કે આપણે ભૂલો પણ કરીએ છીએ, આપણે ભ્રમિત થઈએ છીએ, આપણે છેતરાઈએ છીએ. તો આ રીતે આપણી ઇન્દ્રિયો જે છે અપૂર્ણ છે, અને આપણે આચાર્યોને અનુસરવા જોઈએ, કેમ કે આચાર્યોએ પરમ સત્યનું દર્શન કરેલું છે, આ પૂર્ણની દ્રષ્ટિ કેળવેલી છે. એમને જોયેલું છે કે ભગવાન સર્વ વ્યાપક છે, અને ભગવાનની જ શક્તિથી બધું ઉત્પન્ન થયેલું છે, ભગવાનમાંથી જ બધો ઉદ્ભવ થયેલો છે, આપણી માલિકનું કાંઈ છે જ નહીં. એટલા માટે એ આચાર્યોને ખબર છે, એટલે આપણે આચાર્યોને અનુસરવા જોઈએ. એટલે જે અનુપશ્યતિ શબ્દ છે આ શ્લોકમાં એ ખૂબ મહત્વનો છે. અનુ એટલે અનુસરવું, અને પશ્યતિ એટલે જોવું. તો આપણી જે ઇન્દ્રિયો જે છે એ આપણે જોઈ શકતા નથી, નરી આંખે આ બધી વસ્તુઓને આપણે જોઈ શકતા નથી. આપણે જો આપણે પ્રભુપાદની ભગવદ્ ગીતાને જાણીએ, ભાગવતમને જાણીએ, તો આપણે આ ધીરે ધીરે આપણી પૂર્ણ જે શક્તિને જોવાની જે આપણી ઇન્દ્રિયો જે છે એ કેળવાય. આપણે એ બધી જ વસ્તુઓને આપણે કૃષ્ણની શક્તિ છે એ રીતે આપણે જોતા થઈએ, પૂર્ણની રીતે જોતા થઈએ કે ભાઈ આ ભૌતિક શક્તિ છે એ પણ પૂર્ણ છે. તો એટલા માટે આચાર્યોને આપણે અનુસરવું જોઈએ. એટલે ગુરુ શિષ્ય પરંપરા પ્રમાણે આ વૈદિક જ્ઞાન ભગવાન પાસેથી બ્રહ્મા પાસે આવેલું છે, બ્રહ્મા પાસેથી નારદજી પાસેથી, વ્યાસજી અને વ્યાસ પાસેથી તેમના ઘણા શિષ્યો પાસેથી આવેલું છે. અને આપણે લેવલ 1 માં પણ જોતા હોય છે કે આપણા શીલા પ્રભુપાદ છે એ 32મા નંબર ઉપર આવે છે. એટલે આપણી પાસે તો એકદમ મૂળભૂત જ્ઞાન આવેલું છે. એટલે આપણે આ વેદોના સંદેશને આપણે જેને કહેવાય ને કે મૂળભૂત રીતે આપણે અપનાવવા જોઈએ, અને એ આપણે જો અનુસરીએ, એનું અનુસરણ કરીએ, આચાર્યોએ બનાવેલા નિયમોનું અનુસરણ કરીએ, ત્યારે આપણે આ પૂર્ણની દ્રષ્ટિ આપણામાં કેળવાય, અને આપણે કૃષ્ણની શક્તિને આપણે બધી જ જગ્યાએ જોતા થઈએ. તો આ રીતે, અને અહીંયા કહે છે પ્રભુપાદ કે પ્રાચીન સમયમાં વેદોના સંદેશને લખીને રાખવાની કોઈ જરૂર હતી નહીં, કેમ કે પહેલાના યુગોના લોકો વધારે બુદ્ધિશાળી અને તીવ્ર યાદ શક્તિ વાળા હતા. આપણે જોયું કે સુખદેવજીએ પરીક્ષિત મહારાજને 7 દિવસ જે ભાગવત સંભળાવ્યું, એમાં કોઈ એમને કોઈ નોટ નથી બનાવી કે કોઈ નહીં, એમને પોતે જ જેને કહેવાય ને કે વેદવ્યાસજી પાસેથી જે સાંભળેલું હતું એ એમને ટોટલી જેને કહેવાય ને કે અક્ષરે અક્ષર એમને પરીક્ષિત મહારાજને સંભળાવ્યું. અને ત્યાં સૂત ગોસ્વામી પણ હતા. તો એ સૂત ગોસ્વામીએ જેને કહેવાય ને કે 88,000 ઋષિઓ, નૈમિષારણ્યના ઋષિઓને પણ એઝ ઇટ ઇઝ સંભળાવેલું છે. ત્યારે તો જેને કહેવાય ને કે એકવાર સાંભળે અને યાદ રહી જાય, એવી ચેતના શુદ્ધ હતી. અત્યારે આપણી એવી ચેતના શુદ્ધ નથી આપણામાં, જેને કહેવાય ને કે એવી સ્મરણ શક્તિ એટલી નથી. કળિયુગ ચાલી રહ્યો છે, એટલી સ્મરણ શક્તિ નથી. પણ જેમ જેમ આપણે ઉચ્ચ ગ્રહોમાં પ્રગતિ કરતા જઈએ, તો ત્યાં જે છે એ સ્મરણ શક્તિ, પછી બધાની હાઈટ, બુદ્ધિનું લેવલ એ બધું અલગ અલગ હોય. તો આ રીતે ભગવાન સમજાવે છે કે ભાઈ ગુરુ શિષ્ય પરંપરામાં જે આવેલું હોય એ જ જ્ઞાનને આપણે સ્વીકારવું જોઈએ,
કેમ કે એ જ્ઞાન જે છે એ સ્વયં ભગવાન પાસેથી આવેલું છે અને કોઈ અપૂર્ણ ઇન્દ્રિયોથી બનાવેલું છે નહીં. ભગવાનના વેદવ્યાસજી આપણને ખબર છે કે ભગવાનના શક્ત્યાવેશ અવતાર છે. ભગવાને આપેલી છે શક્તિ અને આ બધા જ્ઞાનને એમને લિપિબદ્ધ કર્યું છે. એટલા માટે ભગવાનના જે શબ્દો છે એને અપૌરુષેય કહેવાય છે. કેમ કે એટલે મહત્વના શાસ્ત્રો છે, કેમ કે ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે. અને એ રીતે અહીંયા સમજાવે છે પ્રભુપાદ કે કોઈએ પણ વ્યાસદેવની પરંપરામાં આવતા ભગવાનના દિવ્ય રૂપમાં અને તેમની વિવિધ શક્તિઓમાં માનનારા આચાર્યો પાસેથી શિક્ષા મેળવ્યા વગર વેદો વિશે કોઈ પણ નિર્ણય બાંધવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. તો વેદોનો સાર શું છે? વેદો, શાસ્ત્રો, ગ્રંથો, પુરાણોનો સાર શું છે? આપણે સમજી ગયા છીએ લેવલ 1, લેવલ 2 માં. હરે કૃષ્ણ. વેદોનો સાર શું છે? ભગવાન કૃષ્ણ ભગવત યસ, કૃષ્ણને જાણવા એ વેદોનો સાર છે. પરંતુ આપણે જો આચાર્ય આવા જે મૂળભૂત આચાર્ય પાસેથી જો શિક્ષા ન લીધી હોય અને આપણા શાસ્ત્ર ચક્ષુ ન કેળવાયેલા હોય તો પછી આપણે ઘણીવાર હવે વેદોમાં એવું છે કે બધું જ પ્રકારનું જ્ઞાન આપેલું છે કે સ્વર્ગની પ્રાપ્તિ કરવી હોય તો આપણે શું કરવું જોઈએ, પછી પુત્ર પ્રાપ્તિ માટે કેવા યજ્ઞ કરવા જોઈએ, ઘણી બધી ભૌતિક સુખો માટેના પણ કર્મકાંડો પણ બતાવેલા છે વેદોમાં. અનેક જ્ઞાન બધું વેદોમાં આપેલું છે. પણ ઘણીવાર ઘણા લોકો ત્યાં સુધી પહોંચતા, કૃષ્ણને જાણવા સુધી પહોંચતા જ નથી. આ જોઈ અને આ બધું વાંચી અને પછી એટલા બધા લોભાઈ જાય સ્વર્ગમાં જવા માટેની પ્રાપ્તિ માટે ને એ બધામાં એટલે લોભામણું જ્ઞાન લઈ અને પછી જેને કહેવાય ને કે અમુક તર્ક વિતર્કો પણ કરતા હોય છે. તો અહીંયા પ્રભુપાદ ખૂબ સરસ રીતે સમજાવે છે કે એ શિક્ષા મેળવ્યા વગર વેદો વિશે આપણે કોઈ પણ નિર્ણય બાંધવો ન જોઈએ. કેમ કે આપણી ઇન્દ્રિયો જે છે અપૂર્ણ છે. આપણે કૃષ્ણની શક્તિને જાણી શકતા નથી. એટલા માટે આપણે આ જે પૂર્ણની દ્રષ્ટિ જે છે એ આપણે કેળવવાની છે. અને આપણે આ અહીંયા કહે છે કે ભાઈ જીવન મુક્ત દશામાં પહોંચેલ માણસ જ ભગવદ્ ગીતા 18.54 પ્રમાણે ઉત્તમ અધિકારી ભક્ત થઈ શકે છે અને દરેક માણસને કે દરેક જીવને પોતાના બંધુ તરીકે નિહાળી શકે છે. તો જે ઉત્તમ અધિકારી જે છે કે જેને શિક્ષા આવા પ્રમાણભૂત આચાર્ય પાસેથી જેને શિક્ષા લીધેલી છે એ જ પૂર્ણની દ્રષ્ટિ કેળવી શકે છે અને ઉત્તમ અધિકારી બની શકે છે. તો આપણે અત્યારે જોઈએ છે કે ભૌતિક લાભ પાછળ જ હંમેશા દોડતા રાજકારણીઓ આવી દ્રષ્ટિ ધરાવી શકતા નથી. તો આપણે જોઈએ છે કે ઘણીવાર આપણે બધા સામાજિક સંસ્થાઓ હોય કે પછી રાજકારણીઓ હોય, પછી દેશની વચ્ચે પણ કેટલા જેને કહેવાય ને કે ઝઘડા થતા હોય છે અને સરહદો પર યુદ્ધ થતા હોય છે. તો જે આ જે પૂર્ણત્વની જે ભાવના છે એ કેળવાઈ નથી અને માલિકી ભાવ, પછી ભોગવવાની ઈચ્છા, કંટ્રોલ કરવાની ઈચ્છા, તો આ બધી જે ઈચ્છાઓ જે છે એના લીધે જેને કહેવાય ને કે આ બધી પૂર્ણની દ્રષ્ટિ કેળવાઈ ન હોય, બંધુત્વની ભાવના કેળવાઈ ન હોય, સમદ્રષ્ટિથી જોવાની ભાવના કેળવાઈ ન હોય, એટલા માટે જેને કહેવાય ને કે વિશ્વ કલ્યાણ થઈ શકતું નથી. તો પ્રભુપાદ ખૂબ સરસ રીતે સમજાવે છે કે જ્યાં સુધી કૃષ્ણ આખું વિશ્વ કૃષ્ણ ભાવનામૃતમાં નહીં આવે ત્યાં સુધી વિશ્વનું કલ્યાણ જે છે એ શક્ય નથી. કે ગમે તેટલો આર્થિક વિકાસ થઈ જશે કે ગમે તેટલું વિકાસ થવાનું જેને કહેવાય ને કે ખુશ થઈ જઈશું પણ કલ્યાણ થઈ શકશે નહીં. તો જ્યાં સુધી કૃષ્ણ ભાવનામૃત સેન્ટરમાં જો ભગવાન નથી તો જેને કહેવાય ને કે કહેવાતી પ્રગતિ એ વ્યર્થ છે. તો આપણે ઉત્તમ અધિકારી દરેક ભૌતિક દેહમાં આત્માને જોવે છે અને તેની આત્મા તરીકે સેવા કરે છે. આમ તેમાં શરીરની સેવાનો પણ આપોઆપ સમાવેશ થઈ જાય છે. તો આપણે ભગવદ્ ગીતા લેવલ 1 માં એક સ્લોગન પણ લેતા હોઈએ છીએ કે ભાઈ માનવ સેવા એ જ પ્રભુ સેવા છે કે નહીં. તો આપણે જાણી ગયા છીએ કે ભાઈ માનવ સેવા એ પ્રભુ સેવા નથી. આપણે માનવ સેવા કરવાની છે પણ એ કઈ દ્રષ્ટિથી કરવાની છે કે ભાઈ બધા હૃદયમાં આત્મા અને પરમાત્મા રહેલો છે. તો કોઈ વ્યક્તિને આપણે દુઃખી કરીએ છીએ કે કોઈની નિંદા કરીએ છીએ, કોઈની આપણે ખરાબ કામ કરીએ છીએ, તો કોઈના વિશે આપણે ખરાબ બોલીએ છીએ, તો આપણે એમાં ત્યાં એની અંદર રહેલા પરમાત્માને આપણે દુઃખી કરીએ છીએ, એના અંદર રહેલા પરમાત્માને આપણે કંઈ ખરું ખોટું કહીએ છીએ. તો આપણે એ ભાવનાથી આપણે જોવાનું છે.
એટલા માટે પણ ઉત્તમ અધિકારી જેને આ પ્રમાણભૂત જ્ઞાન મેળવેલું હોય, જેના શાસ્ત્ર ચક્ષુ કેળવાયેલા હોય, એ આ પૂર્ણની દ્રષ્ટિથી જોઈ શકે છે, એટલે એને ઉત્તમ અધિકારી કહેવાય. તો આ ભક્તોના સાક્ષાત્કાર કરવાના સ્ટેજ છે, અને ભક્તો કઈ રીતે પહેલું સ્ટેજ કનિષ્ઠ અધિકારી, બીજું સ્ટેજ મધ્યમ અધિકારી અને ત્રીજું સ્ટેજ જે છે એ ઉત્તમ અધિકારી. એટલે આપણે જે પહેલો શ્લોક છે, પૂર્ણસ્ય પૂર્ણમાદાય ભગવાન સંપૂર્ણ છે, એમની શક્તિઓ પણ સંપૂર્ણ છે, એટલે આપણે ભગવાનની દ્રષ્ટિથી આપણે જોવાના છે, પૂર્ણ દ્રષ્ટિથી આપણે બધી જ વસ્તુઓને, કૃષ્ણની શક્તિઓને આપણે જોવાની છે. તો આ રીતે આ જે મંત્ર 6 છે અહીંયા પૂરો થાય છે. આપણે મંત્ર 7 લઈએ. હરે કૃષ્ણ. કોણ ગાશે મંત્ર? લવ માતાજી. જી બોલો માતાજી. યસ્મિન સર્વાણિ ભૂતાનિ આત્મૈવા ભૂત વિજાનતઃ તત્ર કો મોહઃ શોક એકત્વમ અનુપશ્યતઃ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. અનુવાદ વાંચું. જીવંતજી વાંચો. જે બધા ચેતન જીવોને હંમેશા આધ્યાત્મિક ચિનકારી રૂપ આત્માઓ કે જેઓ ગુણોમાં ભગવાનની સમાન છે તે પ્રમાણે જુએ છે, તે જ સાચો જાણનાર છે. તેને માટે મોહ શો અને શોક શો. ખૂબ સરસ માતાજી. ઓકે, હવે કોને વાંચવું છે? હેન્ડ રેઝ કરજો. એક મિનિટ. મોના માતાજી, તમે એકવાર વાંચી લીધો છે, આપણે બીજાને ચાન્સ આપીએ. જેની પાસે બુક હોય એ વાંચી શકે છે. હરે કૃષ્ણ. બુક ન હોય તો અહીંયા પણ જોઈને વાંચી શકશે. હું વાંચું માતાજી, તમે શેર કરજો, મારી પાસે બુક નથી. જી જી, હા વાંચો વાંચો માતાજી. યસ. ભાવાર્થ બાય શ્રી એસી વિધાન ભક્તિવેદાંત સરસ્વતી સ્વામી મહારાજ નીચે ઉપર વર્ણવેલા મધ્યમ અધિકારી અને ઉત્તમ અધિકારી સિવાય જીવોની આધ્યાત્મિક સ્થિતિ કોઈ પણ સાચી રીતે જોઈ શકતું નથી. ગુણની દ્રષ્ટિએ જીવ ભગવાનની સમાન છે. જેમ આગના તણખા આગ સાથે ગુણની દ્રષ્ટિએ એક જ છે, તેમ છતાં માત્રાની દ્રષ્ટિએ જસ્ટ અ મિનિટ. જિગ્નેશ પ્રભુ, મને કેવી રીતે બનાવવાનું ને કે હું સાથે શેર કરી શકું, એ એકદમ મને અલગ અલગ શેર કરવા પડે છે બધા પેજીસ. મને કહેજો કે કેવી રીતે એક પીડીએફ બનાવી લેવાનો, એમાંથી નેક્સ્ટ કરીએ તો. ઓકે, અચ્છા. જી માતાજી. તણખાઈ આગની બરાબર નથી. તણખામાં રહેલા પ્રકાશ અને ગરમીનું પ્રમાણ આગમાં રહેલા પ્રકાશ અને ગરમીના પ્રમાણ જેટલું જ નથી. મહાભાગવત એટલે કે પ્રભુનો મહાન ભક્ત બધે એકત્ર નિહાળે છે. તે એ અર્થમાં કે દરેક વસ્તુ ભગવાનની શક્તિરૂપ છે. શક્તિમાં અને શક્તિમાનમાં કોઈ તફાવત નથી. બંને વચ્ચે એકત્વની ભાવના છે. વિશ્લેષણની દ્રષ્ટિએ જો કે પ્રકાશ અને ગરમી અગ્નિથી જુદા છે, પરંતુ પ્રકાશ અને ગરમી વગર અગ્નિનો કોઈ અર્થ નથી. સમન્વયની દ્રષ્ટિએ જોતા પ્રકાશ, ગરમી અને અગ્નિ એ બધા એકના એક જ છે. અહીં જે સંસ્કૃત શબ્દનો ઉપયોગ થયો છે, એકત્વમ અનુપશ્યતઃ, તે દર્શાવે છે કે મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોના દ્રષ્ટિબિંદુ અનુસાર સર્વ જીવોમાં એકતા જોવી જોઈએ. પરમેશ્વરનો દરેક વ્યક્તિગત અંશ પરમેશ્વરના લગભગ 80% જેટલા ગુણો ધરાવી શકે છે, પરંતુ તેઓ માત્રાની દ્રષ્ટિએ પરમેશ્વરની સમાન નથી. આ બધા ગુણો સૂક્ષ્મ પ્રમાણમાં હાજર હોય છે, કારણ કે તે ચેતન જીવ એ પરમેશ્વરનો ખૂબ નાનકડો અંશ માત્ર છે. બીજું ઉદાહરણ લઈએ તો સમુદ્રના જળના પાણીના એક ટીપામાં રહેલા મીઠાની માત્રા સમગ્ર સમુદ્રમાં રહેલા મીઠાના જથ્થા સાથે જરા પણ સરખાવી શકાય તેમ નથી. તેમ છતાં પાણીના ટીપામાં રહેલું મીઠું રાસાયણિક બંધારણની દ્રષ્ટિએ દરિયામાં રહેલા મીઠાના સમગ્ર જથ્થાની સમાન જ હોય છે. જો વ્યક્તિગત જીવાત્મા પ્રમાણ અને ગુણ એ બંને રીતે પરમેશ્વર સાથે સરખા હોય તો ભૌતિક પ્રકૃતિની અસર હેઠળ આવવાની કોઈ પ્રશ્ન જીવાત્મા માટે ઉભો થાય જ નહીં. અગાઉના મંત્રોમાં એ ચર્ચવામાં આવેલું છે કે કોઈ પણ ચેતન જીવ અરે શક્તિશાળી દેવો સુદ્ધા પરમેશ્વરને કોઈ પણ બાબતમાં પહોંચી શકે તેમ નથી. તેથી એકત્વનો અર્થ એ નથી કે જીવાત્મા પરમેશ્વર સાથે બધી રીતે સરખો છે. વિશાળ અર્થમાં તેનો અર્થ એ થાય છે કે જેમ
એક કુટુંબમાં બધા સભ્યોના હિતનો વિષય એક હોય છે તેમ અથવા એક રાષ્ટ્રમાં જુદા જુદા અનેક નાગરિકો હોવા છતાં સર્વનું રાષ્ટ્રીય હિત સમાન હોય છે, તેમ ચેતન જીવ અને પરમેશ્વર વચ્ચે રસનો વિષય એક છે. ચેતન જીવો ભગવાનના એક જ સર્વોપરી કુટુંબના અંગો ઉપાંગો હોવાથી પરમેશ્વર અને તેના અંશોના હિત વચ્ચે કોઈ ભેદ નથી. દરેક જીવ એ પરમેશ્વરનું સંતાન છે. ભગવદ્ ગીતા 7.5 જેમ કહેવાયું છે તેમ સમગ્ર બ્રહ્માંડમાં આવેલા બધા ચેતન જીવો, જેમાં પક્ષીઓ, પેટે ચાલનારા કીડાઓ, જળચર પ્રાણીઓ, વૃક્ષો વગેરે આવી જાય છે, તે બધા પરમાત્માની તટસ્થ શક્તિમાંથી ઉદ્ભવે છે. તેથી તે બધા પરમેશ્વરના જ એક કુટુંબના સભ્યો છે. આધ્યાત્મિક જીવનમાં વિવિધ હિતોનો કોઈ સંઘર્ષ હોતો નથી. બસ હરે કૃષ્ણ. આપણે અહીંયા સમજી લઈએ. જી ધન્યવાદ નિકોલજી. તો ભગવાન સમજાવે છે, અહીંયા પ્રભુપાદ સમજાવે છે આ શ્લોકમાં કે ગુણની દ્રષ્ટિએ જીવ ભગવાનની સમાન છે. જેમ આગના તણખા આગ સાથે ગુણની દ્રષ્ટિએ એક જ છે, તેમ છતાં માત્રાની દ્રષ્ટિએ તણખા એ આગની બરાબર નથી. તો અહીંયા આગના તણખાઓનું ઉદાહરણ આપી અને પ્રભુપાદે સમજાવ્યું છે ખૂબ સરસ રીતે કે આપણો આત્મા જે છે એનો સ્વભાવ કેવો છે, આધ્યાત્મિક છે અને દિવ્ય છે. અને આપણે ભગવાનના અંશ છીએ. આપણે ભગવાનમાંથી જ ઉદ્ભવ થયેલા છીએ. અને આપણે જેને કહેવાય ને કે આગ જે છે એ ભગવાન છે, અને આગના જે તણખલાઓ હોય, તણખાઓ, એ આગનો જ એક ભાગ છે. આપણે લેવલ 1 માં પણ આ જોઈ ગયા છીએ કે આગનો જે તણખલા જે છે એ આગનો જ એક ભાગ છે. પણ એ તણખલામાં જેને કહેવાય ને કે બીજી આગ પ્રગટાવવાની શક્તિ અને ઉષ્મા ન હોય, એ એટલો પ્રકાશ ન આપી શકે જેટલું આગ આપી શકે. તો એવી રીતે ભગવાન અને જીવની અહીંયા સરખામણી કરવામાં આવી છે. તો આપણે એટલે કે ભગવાન અને આત્મા, એટલે ભગવાન જે છે એ પરમાત્મા છે અને આપણે બધા જે છે એ અણુ આત્માઓ કહેવાઈએ. અને ભગવાન જે છે એ ભગવાનને વિભુ કયા છે. એટલે વિભુ એટલે કે સર્વવ્યાપક. તો ભગવાન એ વિભુ છે, આપણે અણુ છીએ. તો અહીંયા એક આ અગ્નિનો તણખલાઓનું ઉદાહરણ આપ્યું છે. જેવી રીતે સોનું હોય, હવે સોનાના રજકણો પણ સોનાનો જ એક ભાગ થયો કહેવાય. તો એ રીતે સેમ વે આપણે બધા જે જીવાત્માઓ છીએ એ ભગવાનના અંશ છીએ, અને આપણે તણખલાઓ એટલે કે આપણું અસ્તિત્વ પણ છે. આપણું અસ્તિત્વ પણ અલગ છે. તો પ્રભુપાદ એક જગ્યાએ ખૂબ સરસ રીતે સમજાવે છે કે જેવી રીતે દરિયામાં માછલી હોય, તો દરિયામાં માછલીનું પણ એક અલગ અસ્તિત્વ હોય. એવી રીતે આપણું જીવાત્માઓનું પણ અલગ અલગ અસ્તિત્વ હોય છે. કેવા બધા આપણે જોઈએ છે કે આપણા ચહેરા મોરા બધું જેને કહેવાય ને કે સેમ નથી હોતા. ઘણીવાર તો ટ્વિન્સ બાળકો હોય તો એ પણ અલગ અલગ હોય, અલગ અલગ ચહેરા વાળા હોય. તો આ રીતે આપણે અહીંયા જોવાનું છે કે આગના તણખલાઓ જે છે એ એના આગ જેટલી ઉષ્મા અને ઉષ્ણતા હોતી નથી, પરંતુ આગનો જ એક ભાગ છે. તો એવી રીતે સેમ વે ગુણોમાં પણ ભગવાનની સમાન છીએ આપણે. અને અહીંયા લખ્યું છે કે 80% જેટલા ગુણો ધરાવી શકીએ છીએ. પરંતુ એ ગુણો જે છે એ કેવી રીતે ઢંકાઈ જાય છે. શેના લીધે ઢંકાઈ જાય છે? હરે કૃષ્ણ. આત્માની ઉપર શેનું લેયર ચડે છે? અજ્ઞાનનું અને માયા, મોહ માયાનું લેયર ચડે છે. એટલે આપણે આપણો સાચી સ્વરૂપ અવસ્થા જે છે એ ઓળખી શકતા નથી. પણ અહીંયા પ્રભુપાદ ખૂબ સરસ રીતે સમજાવે છે કે પરમેશ્વરનો દરેક વ્યક્તિગત અંશ પરમેશ્વરના લગભગ 80% જેટલા ગુણો ધરાવી શકે છે. બોલો, ભગવાન કે છે. તો હવે આ ગુણોને ડેવલપ કેવી રીતે કરીએ? આપણે ડેવલપ કરવા ગુણો, આપણે દૈવી ગુણો અધ્યાયમાં આપણે જોઈએ છે કે આ ગુણો શેના દ્વારા ડેવલપ થશે? હરે કૃષ્ણ. એના માટે આપણે શું કરવાનું છે? શાસ્ત્રોના નિયમોનું પાલન. શાસ્ત્રોના નિયમોનું પાલન કરવાનું છે. આપણે ભક્તોનો સંગ કરવાનો છે. પછી કયો યજ્ઞ કરવાનો છે? આપણે જપ યજ્ઞ ભોગ લગાવવાનો ભગવાનનો, ભગવાનની અર્ચા વિગ્રહનો ની સેવા પૂજા કરવાની. આપણે દાસ બનવાની છે ભગવાનના. તો પછી આ બધા ગુણો જે છે આપણામાં ડેવલપ થશે. ભક્તિ જે છે ને એ શુદ્ધિકરણની પ્રોસેસ છે. અને ભક્તિની પ્રાપ્તિ થવી ને એ પણ દુર્લભ છે.
તો ભગવાનની કૃપા હોય ને તો જ થઈ શકે, બાકી એ ભગવાનનો અધિકાર હોય તો જ થઈ શકે, નહીં તો એ ન થઈ શકે. તો જેને કહેવાય ને કે ચેતન જીવ એ પરમેશ્વરનો ખૂબ નાનકડો અંશ માત્ર છે. આપણે જોઈ ગયા છે. આપણું કદ કેટલું છે? હરે કૃષ્ણ. વાળના અગ્રભાગના ટોચના અગ્રભાગના 10,000 ભાગ. યસ. તો આપણે આપણું કદ, મને એમ થાય કે ભાઈ હું 6 ફૂટની સ્ત્રી છું, પણ મારું કદ કેટલું છે? આ વાળના 10,000માં, વાળની ટીપના 10,000માં ભાગ જેટલું છે. તો અહીંયા સમુદ્રના જળનું પણ એક ઉદાહરણ આપ્યું છે, આગના તણખલાઓનું ઉદાહરણ આપ્યું છે કે સમુદ્રમાંથી એક ટીપું આપણે લઈ લઈએ, બહાર કાઢીએ તો એ ટીપાની ખારાશ પણ એટલી જ લાગશે જેટલી સમુદ્રની ખારાશ છે. પરંતુ એ સમુદ્રનો જ એક ભાગ છે, એવી રીતે અહીંયા સમજાવેલું છે. એટલે કોઈ પણ ચેતન જીવ, શક્તિશાળી દેવો સુદ્ધા પરમેશ્વરને કોઈ પણ બાબતમાં પહોંચી શકે તેમ નથી. એટલે ભગવાનનું અસ્તિત્વ અલગ છે અને આપણે જીવાત્માઓનું અસ્તિત્વ અલગ અલગ છે. કેવા બધા ચહેરા મોરા આપણે અલગ અલગ કર્યા છે ભગવાને. કેવા આપણે અલગ અલગ, તમને આખા વિશ્વમાં જોશો ને તો તમને તમારા જેવો કોઈ એક વ્યક્તિ જોવા નહીં મળે. તો આ રીતે એકત્વનો અર્થ એ નથી કે, પાછું જો પ્રભુપાદ એ પણ સમજાવે છે કે એકત્વનો અર્થ એ નથી કે જીવાત્મા પરમેશ્વર સાથે બધી રીતે સરખો છે. તો દેવો જે છે એ પણ અમુક અંશો જ ધરાવે છે. ભગવાનના આપણે જોયા, ભાગવતમાં જોઈ ગયા છીએ કે બ્રહ્માજી જે છે અમુક પર્સન્ટેજ જ ગુણો ધરાવે છે. પછી શિવજીના ગુણો અલગ છે. કંઈક 78% બ્રહ્માજીના છે અને શિવજીના કેટલા છે કોઈને યાદ છે? આપણે ભાગવતમમાં ચર્ચા પણ થયેલી હતી. તો આ રીતે બ્રહ્મા એટલે દેવો પણ જેને કહેવાય ને કે ભગવાનના સમકક્ષ નથી. તો આ રીતે આપણે સમજવાનું છે. તો એના માટે અહીંયા પ્રભુપાદ ખૂબ સરસ ઉદાહરણ આપે છે કે કુટુંબમાં બધા સભ્યોના હિતનો વિષય એક હોય છે તેમ, અથવા એક રાષ્ટ્રમાં જુદા જુદા અનેક નાગરિકો હોવા છતાં સર્વનું રાષ્ટ્રીય હિત સમાન હોય છે, એમ ચેતન જીવ અને પરમેશ્વર વચ્ચે રસનો વિષય પણ એક છે. તો આ રસનો વિષય એટલે કે ભગવાન પણ સતચિત્ત આનંદ છે અને જીવ પણ સતચિત્ત આનંદ છે. પરંતુ જીવ જે છે આનંદમાં કેમ નથી રહી શકતો? કેમ કે એના ઉપર મોહમાયાનું લેયર ચડી જાય છે અને સાચી સ્વરૂપ અવસ્થા જે છે એ ઓળખી શકતો નથી. પરંતુ જો આ પૂર્ણ દ્રષ્ટિ, જેમ જેમ ભક્તિમય સેવા કરીએ, જપ યજ્ઞ કરીએ, ભગવાનને ભોગ લગાવીએ, એમ આપણું શુદ્ધિકરણ થતું જાય અને આપણી જે શાસ્ત્ર ચક્ષુ કેળવાતા જઈએ અને પ્રમાણભૂત આચાર્યોની પાસેથી આપણે જ્ઞાન લીધેલું હોય તો આ પૂર્ણની દ્રષ્ટિ આપણી કેળવાય. અને દરેક જીવ એ પરમેશ્વરનું સંતાન છે એવું પ્રભુપાદ સમજાવે છે. અને સમગ્ર બ્રહ્માંડમાં આવેલા બધા ચેતન જીવો, જેમાં પક્ષીઓ, પછી પેટે ચાલનારા કીડાઓ, જળચર પ્રાણીઓ, વૃક્ષો, બધા જ આવી જાય એમાં. એ બધા જ જીવો જે છે સનાતન અંશો છે ભગવાનના, પણ પોતપોતાના કર્મ અનુસાર બધાને જગ્યા આપવામાં આવી છે અને શરીર આપવામાં આવેલું છે. અને આપણે બધા જે છીએ ભગવાનની કઈ શક્તિઓ છીએ? જીવાત્મા કઈ શક્તિ છે ભગવાનની? પરાશક્તિ. તટસ્થ શક્તિ. તટસ્થ શક્તિ. ભગવાનની 3 શક્તિઓ છે, અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ અને તટસ્થ શક્તિ. તો તટસ્થ શક્તિ જે છે એ જીવાત્માઓ જે છે એ તટસ્થ શક્તિ કહેવાય. બહિરંગ શક્તિ એટલે કઈ શક્તિ કહેવાય? મહામાયા. મહામાયા. અને આ ભૌતિક શક્તિ જે 3 ગુણો, સત્વ, રજસ, તમસ. એટલે ભૌતિક શક્તિ જે છે એ ભગવાનની બહિરંગ શક્તિ છે. એમાં પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ બધું જ આવી ગયું. અને ભૌતિક શક્તિ જે છે 24 તત્વોમાં વિભાજિત થયેલી છે. અને અંતરંગ શક્તિ એટલે કઈ શક્તિ ભગવાનની? યોગમાયા. યોગમાયા. અને આધ્યાત્મિક જગત જે છે એ ભગવાનની અંતરંગ શક્તિનો પ્રાગટ્ય છે. અને યોગમાયા એ ભગવાન અર્જુનજીને પણ ભગવાને યોગમાયામાં નાખ્યા હતા. એવી રીતે જ ભગવાને જયારે આ પૃથ્વી પર પ્રગટ થયા, ભગવાન આ ધરાતલ ઉપર પ્રગટ થયા, ત્યારે એમના ભક્તોને પણ એમને યોગમાયામાં નાખેલા, યશોદા માતાને. કેમ કે બધા જ જે દેવી દેવતાઓ જે છે એ બધા જેને કહેવાય ને કે ભગવાનની લીલામાં સહભાગી થવા માટે આ પૃથ્વી ઉપર જન્મ લીધો હતો.
અને ભગવાને બધાને યોગ માયામાં નાખ્યા હતા કે ભગવાન લીલા કરી શકે. નહીં તો યશોદા માતાને ખબર હોય કે ભાઈ આ ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, તો કેવી રીતે ભગવાન સાથે વાત્સલ્ય ભાવમાં આવી શકે. તો એટલા માટે આપણે બધા જીવાત્માઓ જે છે એ ભગવાનની તટસ્થ શક્તિઓ છીએ. હરે કૃષ્ણ. હવે કોણ વાંચશે આગળ? હરે કૃષ્ણ. વાંચી દો માતાજી. હા, એક મિનિટ. બીજા કોઈનો હેન્ડ રેઝ થાય છે? બોલો ફટાફટ. જેને વાંચવું હોય એ બોલો, આપણો ટાઈમ જાય ન જાય. હજી આપણે તૃષા માતાજીનો આપણે આપી લેવાનું છે. ચલો બાપુશ્રી પ્રભુ, જિગ્નેશ પ્રભુ જી વાંચો હિરલ માતાજી. વેદાંત સૂત્ર 1.1.12 માં જણાવ્યા પ્રમાણે આધ્યાત્મિક જીવો આનંદ માટે સર્જાયા છે. આનંદમયો વ્યાસાત સ્વભાવથી અને બંધારણથી દરેક જીવોત હસ્તી પરમેશ્વર અને તેના દરેક ભિન્ન અંશો શાશ્વત કાળ માટે સુખ ભોગવવા માટે જ અસ્તિત્વમાં છે. ભૌતિક શરીર રૂપી પાંજરામાં પુરાયેલા જીવો પણ સદાય સુખની શોધમાં હોય છે, પરંતુ તેઓ તેમનું સુખ ખોટી ભૂમિકા પર શોધે છે. આ ભૌતિક વિશ્વ ઉપરાંત તેનાથી ઉચ્ચ કક્ષાનું એક આધ્યાત્મિક વિશ્વ આવેલું છે કે જ્યાં પરમેશ્વર પોતાના અગણિત સાથીઓ સાથે ભૌતિક ગુણોના કોઈ પણ ચિહ્ન વગર આનંદ ક્રીડા કરે છે. વિશ્વને નિર્ગુણ કહેવાય છે. નિર્ગુણ અવસ્થામાં સુખોના સાધન માટે કોઈ સંઘર્ષ હોતા નથી. અહીં ભૌતિક વિશ્વમાં જુદી જુદી વ્યક્તિઓ વચ્ચે જસ્ટ નેક્સ્ટ ટાઈમમાં પ્રોબ્લેમ આપણે સોલ્વ કરીશું. જી માતાજી. હંમેશા સંઘર્ષ થાય છે, કારણ કે સુખનું કેન્દ્ર સ્થાન અહીં ભૂલી જવાય છે. આનંદનું વાસ્તવિક કેન્દ્ર સ્થાન એ પરમેશ્વર છે કે જેઓ ઉદ્દત અને દિવ્ય રાશિના કેન્દ્ર સ્થાને છે. આપણે બધા કોઈ જાતના સંઘર્ષ વિના એક જ દિવ્ય હિતને લક્ષ્યમાં રાખીને તેમની સાથે જોડાવા અને આનંદ માણવા માટે નિર્માયેલા છે. આધ્યાત્મિક હિતની આ સૌથી ઊંચી ભૂમિકા છે, અને જેવો મનુષ્ય એકત્વની ભૂમિકાની અનુભૂતિ કરે છે કે તરત જ શોક અને મોહનો કોઈ પ્રશ્ન રહેતો નથી. માયા અથવા મોહ એ ઈશ્વર વિહીન સંસ્કૃતિનું પરિણામ છે, જેનું બીજું પરિણામ એ શોક છે. વર્તમાન રાજકારણીઓના દ્વારા પોષાતી આ ઈશ્વર વિહીન સંસ્કૃતિ હંમેશા ચિંતાથી ભરેલી હોય છે, કારણ કે તે કોઈ પણ ક્ષણે ભાગી પડે તેમ હોય છે. આ પ્રકૃતિના નિયમ છે. ભગવદ્ ગીતા 7.14 માં કહ્યું છે તે પ્રમાણે કોઈ પણ આ નિયમના ઉપરવટ જઈ શકે નહીં. જે લોકો ભગવાનના પદારવિંદનું શરણ લે છે તેઓ પ્રકૃતિના કડક કાયદાઓથી બચી શકે છે. તેથી જેઓ આપણે બધા પ્રકારના મોહ અને ચિંતાથી મુક્ત થવું જોઈએ અને જુદા જુદા હિતોની એકતા સ્થાપી હોય તો આપણે આપણી બધી પ્રવૃત્તિઓમાં ઈશ્વરને કેન્દ્રમાં રાખવા જોઈએ. આપણી બધી પ્રવૃત્તિઓના ફળો ભગવાનનો હેતુ સિદ્ધ કરવા માટે વાપરવા જોઈએ અને બીજા કોઈ હેતુ માટે નહીં. માત્ર ભગવાનનો હેતુ સિદ્ધ કરવાથી જ અહીં શ્રી ઈશોપનિષદમાં જણાવેલ આત્મભૂત હિતને સમજી શકાશે. આ મંત્રમાં નિર્દેશાયેલું આત્મભૂત હિત અને ભગવદ્ ગીતા 18.56 માં નિર્દેશાયેલું બ્રહ્મભૂત હિત તે બંને એક જ છે. પરમ પરમાત્મા એ ભગવાન પોતે છે અને અણુ આત્મા એ જીવ છે. પરમ આત્મા એકલા જ બધા વ્યક્તિગત અણુ આત્માઓને પોષે છે, કારણ કે ભગવાન તે જીવોના સ્નેહ દ્વારા આનંદ પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે. પિતા પોતાના સંતાનોમાં પોતાની જાતનો વિસ્તાર કરે છે અને આનંદ મેળવવા માટે તેમને પોષે છે. જો બાળકો પોતાની પિતાઓની આજ્ઞાનું પાલન કરે તો કુટુંબના કામકાજ એક જ ધ્યેય સાથે અને આનંદભર્યા વાતાવરણમાં સરળતાથી ચાલે છે. બરાબર તેવી જ ગોઠવણ પરમ આત્મા અથવા તો પરબ્રહ્મના કુટુંબમાં દિવ્ય રીતે થયેલી છે. પરબ્રહ્મ વ્યક્તિગત જીવોની માફક જ એક વ્યક્તિ છે. નથી ભગવાન નિરાકાર અને નથી જીવાત્માઓ નિરાકાર. આવી દિવ્ય હસ્તીઓ દિવ્ય આનંદ, જ્ઞાન અને શાશ્વત જીવનથી પરિપૂર્ણ હોય છે. આધ્યાત્મિક જીવનની આ જ સાચી પરિસ્થિતિ છે, અને જ્યારે માણસને આ આધ્યાત્મિક સ્થિતિનો પૂરો ખ્યાલ આવે છે ત્યારે તે
તરત જ ભગવાન શ્રી કૃષ્ણના પદારવિંદમાં શરણ લે છે. પરંતુ આવા મહાત્માઓ કોઈક વાર જ નજરે પડે છે, કારણ કે આવી દિવ્ય જ્ઞાનની સ્થિતિ અનેક જન્મોને અંતે મળે છે. જો કે તેઓ એકવાર તે મળ્યા પછી કોઈ મોહ કે શોકમાં રહેતા નથી અને ભૌતિક જીવનમાં કોઈ દુઃખ રહેતા નથી, અને આપણા વર્તમાન જીવનની સ્થિતિમાં આપણે જે જન્મ અને મરણ અનુભવીએ છીએ તે અનુભવતા નથી. શ્રી ઈશોપનિષદના આ મંત્રમાંથી આ માહિતી આપણને મળે છે. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. તો જો અહીંયા પ્રભુપાદ સમજાવે છે કે વેદાંત સૂત્રના પહેલા સ્કંદ પહેલો અધ્યાય અને 12માં જણાવ્યા પ્રમાણે આધ્યાત્મિક જીવો આનંદ માટે સર્જાય છે. સ્વભાવથી અને બંધારણથી દરેક જીવંત હસ્તી પરમેશ્વર અને તેમના દરેક ભિન્ન અંશો શાશ્વત કાળ માટે સુખ ભોગવવા માટે જ અસ્તિત્વમાં છે. તો આપણે જોઈએ છે કે આધ્યાત્મિક જગતમાં જેને કહેવાય ને કે આપણી જે વાસ્તવિક સમસ્યાઓ જે છે એ હરે કૃષ્ણ જસ્ટ અ મિનિટ. જે વિડીયો તો કરો તો સુખ ભોગવવા માટે જ અસ્તિત્વમાં છે. તો આપણે અહીંયા ભૌતિક જગતની વાસ્તવિક સમસ્યાઓ શું છે? હરે કૃષ્ણ. ભૌતિક જગતની વાસ્તવિક સમસ્યા શું છે? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. હા, ખૂબ સરસ માતાજી. તો આપણો જે આત્માનો સ્વભાવ જે છે એ તો સતચિત અને આનંદ છે. આપણે આનંદ કરવા માટે આપણે નિર્માયેલા છે. પણ આનંદ એ શેમાં લેવાનો છે? ભગવાનની સેવામાં, આધ્યાત્મિક કાર્યો જે ભગવાન કૃષ્ણ માટે, ભગવાન કૃષ્ણની જે પ્રસન્નતા અર્થે જે કાર્ય કરીએ એમાં આપણને આનંદ આવે છે. તો જે આત્માનો સ્વભાવ જે છે સતચિત આનંદ છે. શાશ્વતતા, ચિત્ત એટલે જ્ઞાન, સત એટલે શાશ્વતતા, ચિત્ત એટલે જ્ઞાન, અને આનંદ સતચિત્ત આનંદ સ્વરૂપ છે. ભગવાન પણ સતચિત્ત આનંદ સ્વરૂપ છે અને આપણો જે આત્માને પણ બ્રહ્મ કયો છે. ભગવદ ગીતામાં શ્લોક પ્રમાણે આપણે જઈએ તો આત્માને પણ બ્રહ્મ કયો છે. તો બ્રહ્મ એ બ્રહ્મની જે સ્થિતિ જે છે ક્યારે આવી શકે? કે જ્યારે એકદમ મન અને હૃદયથી શુદ્ધ થાય, વિશુદ્ધ થાય, જ્યારે આત્મા શરીર નથી, હું આત્મા છું, એ જ્યારે આત્મા સાક્ષાત્કાર થાય ત્યારે એ સ્થિતિને બ્રહ્મભૂત અવસ્થા કહેવાય. તો આપણે જે છે આત્મા એ સતચિત્ત આનંદ સ્વરૂપ છે, પણ મોહમાયાના લેયર ચડી જાય છે એટલા માટે આપણે સાચી સ્વરૂપ અવસ્થાને સમજી શકતા નથી. એને કેમ કે આપણી ઇન્દ્રિયો જે છે એ અપૂર્ણ છે. એટલા માટે ભગવાન અહીંયા કહે છે કે વિશ્વને નિર્ગુણ કહેવાય છે. એટલે આધ્યાત્મિક વિશ્વને નિર્ગુણ કહ્યું છે. એવી રીતે આ ભૌતિક શક્તિ પણ જે છે, ભૌતિક જગત જે છે એ પણ સંપૂર્ણ છે, પૂર્ણ છે, પરંતુ આપણે જેને કહેવાય ને કે સમજી શકતા નથી. એ પૂર્ણની દ્રષ્ટિથી આપણે જોઈ શકતા નથી કૃષ્ણની શક્તિને બધી જગ્યાએ. તો જેને કહેવાય ને કે ભૌતિક વિશ્વમાં જુદી જુદી જગ્યાએ હંમેશા વ્યક્તિઓ વચ્ચે સંઘર્ષ ચાલતો હોય છે. કેમ કે સુખનું કેન્દ્ર સ્થાન અહીં ભૂલી જવાયું છે, એવું અહીંયા પ્રભુપાદ શું કહે છે? જો સંઘર્ષ, હંમેશા સંઘર્ષ ચાલુ થઈ જાય છે. જેવો જન્મ થાય કે સંઘર્ષ ચાલુ થઈ જાય છે. જન્મતાની સાથે જ સંઘર્ષ. ઘણીવાર તો ઘણા બાળકોને જેને કહેવાય ને કે કાચની પેટીમાં રાખવામાં આવે છે. એ પછી થોડું મોટું થાય એટલે ભણવાનો સંઘર્ષ, પછી ફેમિલીને સાચવવાનો સંઘર્ષ, પછી જેને કહેવાય ને કે એ પછી જરા એટલે કે ઘડપણ આવે, પાછો એમાં કઈ રોગો થઈ ગયા હોય, આ તે, કાને સંભળાય નહીં, ચલાય નહીં, મંદિરે જવાય નહીં, કેટલો સંઘર્ષ, અને પછી છેલ્લે મૃત્યુનો સંઘર્ષ. તો હંમેશા જેને કહેવાય ને કે સુખનું કેન્દ્ર સ્થાન જે છે અહીંયા ભૂલી જવાયું હોય છે કે ભાઈ સુખ, સાચું સુખ આપણને શેમાં મળશે? એ જે અજ્ઞાનમાં આપણે ગરકાવ થઈ જઈએ છીએ, કેમ કે મોહમાયાનું લેયર ચડી ગયું હોય છે આત્મા ઉપર. તો આનંદનું વાસ્તવિક કેન્દ્ર સ્થાન શું છે? પરમેશ્વર છે. તો અહીંયા પ્રભુપાદ ખૂબ સરસ રીતે સમજાવે છે કે આનંદનું વાસ્તવિક કેન્દ્ર સ્થાન છે પરમેશ્વર છે. આપણે કોઈ પણ જાતના સંઘર્ષ વિના એક જ દિવ્ય હિતને જો લક્ષ્યમાં રાખીને તેમની સાથે જોડાવા અને આનંદ માણવા માટે નિર્માયેલા છીએ, એવું પ્રભુપાદ કહે છે. તો જેવો મનુષ્ય એકત્વની આ ભૂમિકાની અનુભૂતિ કરે છે કે તરત જ શોક અને મોહનો કોઈ જ પ્રશ્ન રહેતો નથી. તો જો આપણે સમદ્રષ્ટિ જો કેળવાઈ જાય તો આપણો માલિકી ભાવ સંપૂર્ણ નષ્ટ થઈ જાય. નહીં તો પછી આપણને કંટ્રોલ કરવાની ભાવના આવી જાય.
કે બધું હું કહું એ પ્રમાણે જ થાય. આપણને તો કેટલી જગ્યાએ કંટ્રોલ કરવું હોય છે. તો આ બધી જે પછી ભોગવવાની ભાવના છે, એ બધી ભાવનાઓ જે છે એ ઓછી થાય. તો એટલા માટે આ જે પૂર્ણની દ્રષ્ટિ જો કેળવાઈ જાય, કે આપણે સમાન દ્રષ્ટિથી બધા જ જીવાત્માઓને જોતા થઈએ, બધે જ કૃષ્ણની શક્તિને જોતા થઈએ, ત્યારે આ બધી જે ભાવનાઓ જે છે એ ઓછી થતી જાય. અને પછી આપણા માટે કોઈ શોક કે મોહ રહેતો નથી. તો માયા અથવા મોહ એ ઈશ્વર વિહીન સંસ્કૃતિનું પરિણામ છે. અને એનું બીજું પરિણામ જે છે શોક છે. કેમ કે આપણું જે કેન્દ્ર સ્થાન જે છે પરમેશ્વર, એ ભૂલાઈ ગયું છે. એટલા માટે ભગવાન કે છે, પ્રભુપાદ ખૂબ સરસ રીતે સમજાવે છે કે જે લોકો ભગવાનના પદારવિંદનું શરણ લે છે, તેઓ જ પ્રકૃતિના કડક કાયદાઓથી બચી શકે છે. તો અહીંયા એ સમજાવ્યું છે કે જે આત્માને પોષે છે, ભગવાન જે જીવોના સ્નેહ દ્વારા આનંદ પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે. જો ભગવાન અહીંયા શું કે છે, પરમાત્મા, પ્રભુપાદ કે છે કે પરમાત્મા એકલા જ બધા વ્યક્તિગત અણુ આત્માઓને પોષે છે. તો ભગવાન જે છે બધાનું પાલન પોષણ કરે છે. 84 લાખ યોની જે બનાવી છે, ભગવાન બધાને પોષણ કરવા માટે સમર્થ છે. આપણે નથી ઓલું કહેવત છે ને, કીડીને કણ ને હાથીને મણ, કારણ કે ભગવાન તે જીવોના સ્નેહ દ્વારા આનંદ પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે. આપણે ભાગવતમમાં પણ જોઈએ છે, ભગવાનને શું કહેવાયા છે, ભક્ત માટે ભક્ત વત્સલ કહેવાયા છે. બરાબર છે. તો ભગવાનને ભક્તો ઉપર હંમેશા ભગવાનની વિશેષ કૃપા હોય છે. અને આ 84 લાખ યોની જે બનાવી છે ભગવાને, બધા ભગવાનના બાળકો છે. એટલે ભગવાને થોડી સ્વતંત્રતા પણ બાળકોને આપેલી છે. પરંતુ એ સ્વતંત્રતાનો દુરુપયોગ થાય છે. એટલા માટે જેને કહેવાય ને કે આપણે સુખ અને દુઃખ ભોગવીએ છીએ. તો આ રીતે ભગવાનને અહીંયા પ્રભુપાદે ખૂબ સરસ ઉદાહરણ પણ આપ્યું છે કે પિતા પોતાના સંતાનોમાં પોતાની જાતનો વિસ્તાર કરે છે અને આનંદ મેળવવા માટે તેમને પોષે છે. એવી જ રીતે બાળકો પણ પોતાના પિતાની આજ્ઞાઓનું પાલન કરે તો કુટુંબના કામકાજ એક જ ધ્યેય સાથે અને આનંદ ભર્યા વાતાવરણમાં સરળતાથી ચાલે છે. બરાબર તેવી જ ગોઠવણ પરમ આત્મા અથવા પરમ બ્રહ્મના કુટુંબમાં દિવ્ય રીતે થયેલી છે. તો ભગવાને પણ એવી રીતે જ ગોઠવણ કરેલી છે, કેમ કે ભગવાન આપણા પિતા છે. અને જો ભગવાનની આજ્ઞાઓનું આપણે પાલન કરીએ તો આપણે જેને કહેવાય ને કે વસુધૈવ કુટુંબકમ, આપણે એ જો ભાવના કેળવીએ, બધાને સમદ્રષ્ટિથી જોઈએ, તો પછી જેને કહેવાય ને કે વિશ્વનું કલ્યાણ થઈ શકે. અને આપણામાં જે ભાવનાઓ જે છે, આપણે ભાવનાને ચેન્જ કરવાની છે. તો પરમ બ્રહ્મ પણ વ્યક્તિગત રીતે અહીંયા કહે છે પ્રભુપાદ કે જીવોની માફક જ એક વ્યક્તિ છે. ભગવાને આપણને પણ ભગવાનના જેવા બનાવ્યા છે. આપણા જેવા ભગવાન નથી. ભગવાનનું મૂળભૂત સ્વરૂપ કયું છે? હરે કૃષ્ણ. મનોહર શ્યામ સુંદર. દ્વિભુજ મુરલીધર સ્વરૂપ શ્યામ સુંદર. તો સેમ એવા ભગવાનના જેવા જ આપણને ભગવાને બનાવેલા છે. તો ભગવાન નિરાકાર નથી કે જીવાત્મા નિરાકાર નથી, એવું અહીંયા પ્રભુપાદ સમજાવે છે. તો આપણે હંમેશા આનંદ, સતચિત અને આનંદ સ્વરૂપ છે આપણા આત્માનું સ્વભાવ. અને આપણે પિતા તરીકે ભગવાને આપણને થોડી સ્વતંત્રતા પણ આપીએ છીએ. આપણે અત્યારે પણ જોઈએ કે આપણે માતા પિતા તરીકે આપણા બાળકોને આપણે થોડી સ્વતંત્રતા પણ આપીએ કે ભાઈ ચલો જે કરવું હોય એ થોડી છૂટ છે. એટલે થોડી ઇન્દ્રિય તૃપ્તિ કરી અને કે ભાઈ આ બાળક મારી પાસે આવી શકે. પણ પછી જેને કહેવાય ને કે થોડી જે છૂટછાટ આપેલી છે એનો બહુ દુરુપયોગ આપણે થતો હોય છે. તો જો આપણે આ આધ્યાત્મિક આપણી સાચી સ્વરૂપ અવસ્થા છે, આપણી આધ્યાત્મિક સ્થિતિ જો આપણે બરાબર સમજી જઈએ અને આપણે જો ભગવાનનું શરણ લઈએ તો ભગવાન કહે છે કે આવા મહાત્માઓ તો કોઈક વાર જ નજરે પડે છે. ભગવાન અહીંયા પ્રભુપાદ કહે છે કે જો કે એક વાર તે મળ્યા પછી કોઈ મોહ કે શોક રહેતો નથી. અને આવી જ્ઞાનની સ્થિતિ જે છે અનેક જન્મોના અંતે મળે છે. તો ભગવદ ગીતામાં શ્લોક કયા છે? કે ભાઈ અનેક જન્મો પછી જેને જ્ઞાન થાય છે મને શરણાગત થાય છે. કયો શ્લોક છે? કોઈને યાદ છે? બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે, ભગવાન કહે છે. અનેક જન્મો પછી જેને જ્ઞાન થાય છે એ મને શરણાગત થાય છે. અને આવો મહાત્મા કોઈક જ નજરે પડે છે. તો એના માટેનો કયો શ્લોક છે? આપણે 7.3
હજારો મનુષ્યોમાંથી કોઈ એક મને જાણવાની કોશિશ કરે છે. મનુષ્યાણામ સહસ્રેષુ હા, કશ્ચિત મનુષ્ય પઠતિ સિદ્ધે યતતામપી સિદ્ધાનામ કશ્ચિત મામ વેત્તિ તત્વતઃ. ધન્યવાદ. તો ખૂબ સરસ. તો આ રીતે આપણે જોઈએ છે કે અનેક, તો આ જે ઈશાવાસ્ય ભાવના છે, ઈશોપનિષદ, શ્રી ઈશોપનિષદના આ મંત્રમાંથી આ માહિતી આપણને મળે છે કે ઈશાવાસ્ય ભાવનામાં આપણે આપણું જીવન જીવવાનું છે. અને એટલે કે ઈશ્વરને કેન્દ્રિતમાં રાખીને આપણે જો કર્મ કરીશું અને આ ભાવના કેળવીશું, સમદ્રષ્ટિથી જોવાની ભાવના કેળવીશું, તો આપણો જે માલિકી ભાવ છે, ભોગવવાની જે ઈચ્છાઓ જે છે, સ્વતંત્રતાનો આપણે દુરુપયોગ નહીં કરીએ, તો આ જે મંત્ર 6 માં આ રીતે આપણને સમજાવે છે ભગવાન આ મંત્રમાં કે ભાઈ આપણે પણ સતચિત્ત આનંદ છીએ અને એવી રીતે ભગવાન પણ સતચિત્ત આનંદ છે. અને આપણે આ મોહમાયામાંથી આપણે જેને કહેવાય ને કે દૂર થવાનું છે મોહમાયાથી. અને એ આપણે કેવી રીતે થઈ શકીશું? ભગવાનની ભક્તિ કરીને. તો આ સાથે આપણે અહીંયા જે 5 અને 6 શ્લોક, સોરી 6 અને 7 લીધા. હવે આપણે માતાજીનો પ્રેઝન્ટેશન આપણે જોઈએ. જી માતાજી. તૃષા માતાજીને હું તમને પોસ્ટ બનાવું છું માતાજી. ઓકે માતાજી. જી માતાજી, મેં તમને બનાવ્યા છે. જિગ્નેશ પ્રભુએ લખ્યું છે એટેન્ડન્સ લિંકમાં કંઈક પ્રોબ્લેમ છે તો મૂકી રહ્યા છે. તો માતાજી શેર કરે ત્યાં સુધી બધા એટેન્ડન્સ લિંક ભરી લેજો. માતાજી એકચ્યુઅલી ઇશ્યુ છે એટલે મેં પોસ્ટ નથી કરી હજી સુધી. હું પોસ્ટ કરું છું, કદાચ ભરાય તો ભરી લેજો, ના ભરાય તો પછી હું મેન્યુઅલી ભરી દઉં. તમે એક ફોટો પાડી લેજો કોની હાજરી, એટલે હા, પાર્ટિસિપન્ટ્સ નો હાજરીનો એક ફોટો પાડી લેજો એટલે તમને આપણે ધ્યાનમાં રહે પછી એ પ્રમાણે. મારામાં નથી આવી પ્રભુજી, ફરી શેર કરજો ને. માતાજી તમે પ્રેઝન્ટેશન શેર કરી રહ્યા છો ને? હા માતાજી. જી. મને પણ 1 મિનિટ આપજો, મારું ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એનું ચાર્જર મારે નાખવું પડશે અંદર. હરે કૃષ્ણ જિગ્નેશ પ્રભુજી. લિંક ઓપન કરીએ તો ઓલરેડી રિસ્પોન્ડેડ એવું લખેલું આવે છે. હા, એ ઇશ્યુ છે જરા, મેન્યુઅલી ભરવી પડશે આજે. હું ભરી દઈશ મેન્યુઅલી, વાંધો નહીં. ઓકે ઓકે પ્રભુજી. ત્યાં સુધી ઇન બિટવીન કઈ સોલ્યુશન આવે ને તો હું ફરી પોસ્ટ કરીશ. મારે તો એવું આવ્યું કે યુ હેવ ઓલરેડી રિસ્પોન્ડેડ એવું મારે પણ એવું જ આવ્યું. હા, ઇશ્યુ છે, ઇશ્યુ છે. મેન્યુઅલી ભરી દઈશું અને નહીં વચ્ચે સોલ્વ થશે ને તો ફરી લિંક મૂકીશ. મારે
માતાજી મારા છે શેર નથી થતું. ઓકે, તો હું કરી દઉં માતાજી શેર. હા, કરી આપો ને. જી.